ભાવનગરમાં નશાકારક કફ સિરપનો જથ્થો ઝડપાયો છે। ઘોઘા રોડ પરના ચકુ તલાવડી પાસેથી ઝડપાયો છે આ જથ્થો। પોલીસે ભાવેશ મકવાણાની ધરપકડ કરી છે। 920 જેટલી કફ સિરપની બોટલો જપ્ત કરવામાં આવી છે। ભરતનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે આ બાબતે। તો ભાવનગર શહેરમાં નશાકારક કફ સિરપ છે તેનો જથ્થો છે તે ઝડપાયો છે।